ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના પહેલા પ્રકરણ રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યમાં આજે આપણે પૃથ્વીરાજ ચૌહાણ વિશે જાણકારી મેળવીશું. આ ચિત્ર તમે જોઈ રહ્યા છો તે પૃથ્વીરાજ ચૌહાણનું છે. આપણે જાણ્યું છે કે ગુજરાતના સોલંકી વંશના રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુવરીના ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે લગ્ન થયા હતા. સોલંકી વંશના કયા રાજા? તો સિદ્ધરાજ જયસિંહ એમની રાજકુવરી હતી જેમના ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે લગ્ન થયા હતા. હવે આ જે રાજા છે રાજા અર્ણોરાજ, પછી તેમનો પુત્ર સોમેશ્વર ચૌહાણ ગાદી પર આવ્યો. તો સોમેશ્વર એ કોનો પુત્ર હતો? રાજા અર્ણોરાજનો. અને એમના પછી તે ગાદી પર આવ્યો અને એમનો પુત્ર પૃથ્વીરાજ ચૌહાણ ત્રીજો ગાદી પર આવ્યો. એટલે અહીં આપણને ખ્યાલ આવે છે પૃથ્વીરાજ ચૌહાણના પરિવાર વિશે, બરાબર? એમના પિતા સોમેશ્વર, રાઈટ, અને તેમના પછી તેમનો પુત્ર પૃથ્વીરાજ. પૃથ્વીરાજ ચૌહાણ ભારતના ઇતિહાસમાં, આપણે તમને તો ખબર જ છે પૃથ્વીરાજ ચૌહાણ પર તો સિરિયલ પણ ઘણી બની ચૂકી છે, રાઈટ ને? સો પૃથ્વીરાજ ચૌહાણ ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન છે. કેવું છે? અદ્વિતીય સ્થાન, વિભાજિત ન થઈ શકે તેવું. આપણે એમની બહાદુરી વિશે, એમણે ક્યાં ક્યાં વિજય મેળવ્યો હતો, કોને હરાવ્યા હતા, એમના વિશે થોડીક માહિતી લઈએ. પૃથ્વીરાજ ચૌહાણે ઈસવીસન 1191માં, કઈ 1191માં, થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં, હવે આ તરાઈનું મેદાન ક્યાં છે? તો બે જગ્યાની વચ્ચે, થાણેશ્વર અને કરનાલ, બરાબર. એ તરાઈના મેદાનમાં શહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. આ શબ્દ જુઓ, સજ્જડ હાર એટલે સટોસટ ચોખ્ખી હાર એમણે શહાબુદ્દીન ઘોરીને આપી હતી. તો જો પ્રશ્ન પૂછાય તમને વિદ્યાર્થીઓ કે શહાબુદ્દીન ઘોરીને કોણે અને ક્યાં સચોટ કે સજ્જડ હાર આપી હતી, તો આપણે આ વસ્તુ લખવાની, કોને? તો શહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે આપી. અને કઈ જગ્યાએ? તો થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં. ત્યારબાદ 1192માં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. મુઘલો વિશે તો આપણે જાણીએ છીએ, નિયરલી 700 યર સુધી એ લોકોએ શાસન કરેલું હતું, 700 વર્ષ સુધી, એવું કહેવામાં આવે છે. પૃથ્વીરાજ ચૌહાણે હાર થઈ અને દિલ્હીના તખ્ત પર કોણ આવ્યું? મુસ્લિમ સત્તાનો ઉદય થયો. અને આથી તરાઈની લડાઈ ને ભારતીય ઇતિહાસની સીમા ચિહ્ન ગણાય છે. તો કઈ લડાઈને ભારતીય ઇતિહાસની સીમા ચિહ્ન ગણાય છે? તો આપણે શું લખવાનું? તરાઈની લડાઈને, બરાબર. ત્યાર પછી આપણે પાટણની સ્થાપના વિશે જોઈએ. રાજપૂત યુગમાં ગુજરાતના શાસકોનું વિશેષ સ્થાન છે કે હતું, એનાથી આપણે વંચિત નથી, એ આપણે બરાબર સમજી ગયા અત્યાર સુધીમાં. 8મી સદીમાં ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું, બરાબર. 8મી સદીના મધ્યમાં ઈસવીસન આશરે કઈ 756માં, આશરે લખેલું છે, 756માં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી? વનરાજ ચાવડાએ. કઈ ઈસવીસનમાં? 756માં. અને એવું કહેવાય છે કે તેઓના બાળ મિત્ર હતા જેમનું નામ અણહિલ ભરવાડ હતું, એના નામ પરથી વનરાજ ચાવડાએ આ નગરનું નામ અણહિલવાડ પાટણ રાખેલું હતું, એવી લોકમાન્ય પણ માન્યતા પણ છે. થેન્ક યુ.